વેલકમ ટુ નિરાલીઝ કિચન। દરેક ગુજરાતીના ઘરમાં ઢોકળી તો અવારનવાર બનતી જ હોય છે, પરંતુ આજે આપણે બનાવવા જઈ રહ્યા છે કાઠિયાવાડી સ્ટાઇલ રજવાડી ઢોકળી, જે બહુ સરળતાથી બની જાય છે અને સ્વાદમાં બહુ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। અને રજવાડી ઢોકળી બનાવવા માટે મેં અહીં લીધું છે 2 વાડકી ચણાનો લોટ। 4 થી 5 વ્યક્તિ માટેનું આ માપ છે, તમે તમારા માપથી પણ લઈ શકો છો। તો જો 2 વાડકી ચણાનો લોટ હોય તો 2 વાડકી છાશ લેવાની છે। મેં અહીં 3 વાડકી છાશ લીધી છે, 1 વાડકી મેં વધારાની ગ્રેવી માટે રાખી છે। ત્યાર પછી 1 ઝીણી ચોપ કરેલી ડુંગળી, 1 ઝીણું ટામેટું, લીલા ધાણા, લસણની પેસ્ટ, હળદર, આદુ મરચાંની પેસ્ટ, જીરું, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અને અહીં મેં તજ, લવિંગ અને બાદિયાનો મસાલો ઘરે બનાવેલો છે, જે સ્વાદમાં બહુ જ વધારો કરે છે આ ઢોકળીમાં। અને વઘાર માટે હિંગ। ગેસ ઓન કરી લીધો છે અને એક કઢાઈમાં 3 થી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે। હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 પિંચ જેટલી હિંગ ઉમેરી લઈશું। 2 વાડકી ભરીને છાશ ઉમેરી લેવાની છે। અડધી ચમચી હળદર ઉમેરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું। એકવાર મિક્સ કરી લઈશું એને અને એક ઉકાળો આવે ત્યાં સુધી રાહ જોઈશું। હવે તમે જોઈ શકો છો કે છાશ ઉકળી ગઈ છે, તો હવે એમાં ગેસની ફ્લેમ સ્લો કરીને ધીરે ધીરે ચણાનો લોટ ઉમેરી લેવાનો છે અને સરસ મિક્સ કરી લઈશું એને। ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે। સારી રીતે મિક્સ કરી લઈશું એને। સહેજ વાર આવી રીતે હલાવતા રહીશું એને। તો હવે ઢોકળી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે। એક થાળીને તેલથી મેં ગ્રીસ કરી લીધી છે, તમે જોઈ શકો છો। હવે એમાં આપણે આપણી ઢોકળી થાળી લેવાની છે। આવી રીતે થાળી લઈશું એને, ધીરે ધીરે પ્રસરાઈ લઈશું। આવી રીતે થોડીક એ રૂમ ટેમ્પરેચર પર આવશે પછી તમે એને સહેલાઈથી ઠારી શકશો। અત્યારે ગરમ ગરમ છે એ। હવે આપણી ઢોકળી એકદમ સરસ ઠરી ગઈ છે, તો હવે આપણે એને નાઈફથી આવી રીતે કટ કરી લઈશું। એકદમ નાના નાના પીસ કરીશું એના। બહુ જલ્દી બની જાય છે આ ઢોકળી અને સ્વાદમાં પણ બહુ જ સરસ લાગે છે। તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે। હવે આપણે ફરી એ જ પેનમાં 3 થી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે। ઢોકળીને હવે નાના નાના પીસમાં કટ કરી લીધા છે। એકદમ સરસ છૂટી ઢોકળી થઈ છે આપણી। હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે જીરું ઉમેરી લેવાનું છે। હવે જીરું તતડે એટલે એમાં આપણે થોડીક હિંગ ઉમેરી લઈશું। ત્યારબાદ ઝીણી ચોપ કરેલી ડુંગળી, ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે એને શેકી લેવાની છે 2 થી 3 મિનિટ માટે। હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હવે આપણે જે ઝીણું ચોપ કરેલું ટામેટું હતું એ ઉમેરી લેવાનું છે।
એને મિક્સ કરી લઈશું સારી રીતે. ટામેટું મિક્સ થઈ જાય એટલે એમાં આપણે લસણની પેસ્ટ ઉમેરી લેવાની છે અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે. ફરી એકવાર હલાવી લઈશું એને. કેટલાક સૂકા મસાલા કરી લઈશું એમાં. લાલ મરચું પાવડર લઈ લઈશું, ધાણા જીરું પાવડર, થોડી હળદર, સારી રીતે મિક્સ કરી લઈશું ફરી એકવાર એને. હવે આ મસાલા મિક્સ થઈ ગયા છે તો હવે આપણે એને 2 થી 3 મિનિટ માટે કવર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈશું કે આપણા મસાલામાંથી તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે અને મસાલા સરસ સંતળાઈ પણ ગયા છે. તો હવે આપણે એમાં જે 3 ભાગની છાશ લીધી હતી 1 વાડકી જેટલી એ ઉમેરી લઈશું. જો તમારે રસો વધારે જોઈતો હોય તો તમે બીજી 1 વાડકી જેટલી છાશ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે એને ઉકળવા દઈશું. 1 બોઇલ આવે એટલે એમાં આપણે ઢોકળી ઉમેરી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો બોઇલ આવી ગયા છે. તો હવે આપણે એમાં 1 બાય 1 એક ઢોકળી ઉમેરી લઈશું. આવી રીતે છૂટી છૂટી ઉમેરવાની છે. ઢોકળીના પીસ જેટલા નાના હોય એટલી ખાવામાં પણ સરળતા રહે છે. હવે જે લાસ્ટમાં ભૂકો વધ્યો હોય એને પણ અંદર ઉમેરી લઈશું. ફરી સારી રીતે મિક્સ કરી લઈશું એને. હવે આપણે એને 2 થી 3 મિનિટ માટે કવર કરી લઈશું ગેસની ફ્લેમ સ્લો કરીને. હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. બહુ જ સરસ કલર આવ્યો છે એનો, સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે એમાં જે તજ લવિંગ અને તીખા બાદિયાનો ભૂકો કરેલો હતો એ ઉમેરી લેવાનો છે. આનાથી આ ઢોકળીનો ટેસ્ટ બહુ જ જોરદાર આવે છે અને ફ્લેવર પણ બહુ ફાઇન આવે છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તમને વારંવાર બનાવવાનું મન થશે આ રીતે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે હવે એને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી ઢોકળી હવે એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. ફરી ધાણાથી ગાર્નિશ કરી લઈશું એકવાર. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલ રજવાડી ઢોકળી. આ શાકમાં બહુ જ સરસ લાગે છે અને તમને બધાને ખૂબ જ પસંદ આવશે અને બનાવવામાં પણ એ એકદમ ઇઝી છે. તો જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય અને તમને ગમી હોય તો ચોક્કસથી મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને મારા પેજને લાઇક, ફોલો અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય.